લાસ્ટ ડે સ્ટ્રેટેજી ફોર બીસીટી માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે બીસીટી ની અંદર છેલ્લી ઘડીએ, છેલ્લી મોમેન્ટ્સ માં કેવી પ્રિપેરેશન કરવી જોઈએ, શું કરવું જોઈએ, શું સ્કીપ કરવું જોઈએ એની સંપૂર્ણ માહિતી આ વિડીયો ની અંદર આપવા માટે જઈ રહ્યો છું. તો શરૂઆત કરીએ દોસ્તો ચેપ્ટર નંબર 1 થી સબસોઇલ ઇન્વેસ્ટિગેશન. એની અંદર દોસ્તો ટોપિક એક જ છે પણ મેથડો 3-4 થવાની છે. તો પહેલું મેથડ્સ ઓફ સબસોઇલ એક્સપ્લોરેશન છે, 3 મેથડના નામ આપેલા છે, એવું તો ખબર હોવું જ જોઈએ. ડાયરેક્ટ, સેમી ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ મેથડ. હવે એની અંદર દોસ્તો ડાયરેક્ટ મેથડ છે ને, એમાંથી કોઈ પણ એકાદી કરાય, પણ એમાં જે વોશ બેરિંગ છે ને દોસ્તો એ ખાસ કરી દેવાય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નથી, પણ એ કરી જવાય એમાંથી. અને બીજી છે દોસ્તો ઇનડાયરેક્ટ મેથડો છે. ઇનડાયરેક્ટમાં જીઓ ફિઝિકલ મેથડ્સ છે, અને એ જીઓ ફિઝિકલની બે મેથડો છે, સિસ્મિક રિફ્રેક્શન મેથડ અને ઇલેક્ટ્રિકલ રેઝિસ્ટિવિટી મેથડ. આ બે મેથડ પહેલા ખાસ તૈયાર કરજો. આ નામ આપીને પણ તમને કહી શકે છે. ઓકે, તો આ પ્રમાણે કરજો. જેનું બહુ મગજ હેંગ થઈ જતું હોય તો આ લોકો આ ન કરતા, ખાલી આ બે કરજે, તૈયાર કરજો. બાકી આ તૈયાર કરાય દોસ્તો. એના પછી દોસ્તો વાત કરીએ ચેપ્ટર નંબર 2 સેલો ફાઉન્ડેશન. હવે સેલો અને પાઇલ ફાઉન્ડેશનની વાત જ ના કરવાની હોય. કેટલી બધી વખત તમે સ્ટડી કર્યું છે, જીની અંદર સ્ટડી કરી, એક્ઝામ આપીને જ આવ્યા છો તમે લોકો. તો સેલો ફાઉન્ડેશનમાં ટાઈપ્સ દોસ્તો, ટાઈપ્સ બધા નામ યાદ રાખો અને એમાંથી કમ્બાઈન ફૂટિંગ વ્યવસ્થિત તૈયાર કરજો. કારણ કે અલગથી નામ આપીને પણ પૂછે છે. ક્વેશ્ચન એવી રીતે પણ આવે છે કે એક્સપ્લેન વેરિયસ, સોરી, એનલિસ્ટ વેરિયસ ટાઈપ્સ ઓફ સેલો ફાઉન્ડેશન અને એક્સપ્લેન એની વન, તો પણ તમને કમ્બાઈન ફૂટિંગ કામમાં લાગી જશે. ઓકે, એના પછી દોસ્તો ફાઉન્ડેશન ઇન બ્લેક કોટન સોઇલ છે, તો એમાં ખાસ એમાં પ્રિકોશન્સ ક્યાં ધ્યાનમાં રાખવા જોઈએ એ તમને પૂછે છે. અને પ્રિકોશન સ્વરૂપે બ્લેક કોટન સોઇલની અંદર અંડર રિમ્ડ પાઇલ ફાઉન્ડેશન કરવામાં આવતું હોય છે, તો એ અંડર રિમ પાઇલ ફાઉન્ડેશન પૂછે છે. તો તમે અહીંયાથી કરી શકશો, અને પાઇલ ફાઉન્ડેશનમાં પણ અંડર રિમ પાઇલ આપેલી છે, ત્યાંથી તૈયાર કરી શકશો. અને ફેલર ઓફ ફાઉન્ડેશન એના પ્રિકોશન અને રિમિડિયલ મેઝર 7 માર્ક્સની અંદર પૂછાય છે. આ ક્વેશ્ચન પહેલાં તૈયાર કરી લેજો. પહેલો ક્વેશ્ચન આ તૈયાર કરજો, પછી આ તૈયાર કરજો, પછી આ તૈયાર કરજો. પ્રાયોરિટી વાઇઝ તમને કહી દો. એના પછી દોસ્તો આપણે વાત કરીએ પાઇલ ફાઉન્ડેશનમાં. અમુક પેપરો એવા છે કે એમાં તો આ ચેપ્ટરમાંથી કંઈ પૂછ્યું જ નથી, પણ કરવું હોય તો પાઇલ એસેસરીઝ કરાય. અને બાય ચાન્સ પણ કદાચ કંઈક પૂછાઈ જાય તો બેઝિક હવે નોલેજ તો ખબર હોય ને તમને. આના સિવાય નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન પૂછે, ગ્રુપ એફિશિયન્સી પૂછે, તો ખબર હોવી જોઈએ, તો લખી આવવાનું ઓન વર્ડ્સની અંદર. બરાબર, પણ વ્યવસ્થિત થોડુંક તૈયાર કરવું હોય તો આ તૈયાર કરાય. બાકી જેને આમ બહુ જ ક્રિટિકલ ટાઈમ છે, બહુ જ તમે સમય નથી, તો આ ચેપ્ટર સ્કીપ જ કરજો, તૈયારી કરવાની અંદર સ્કીપ કરી નાખો. એના પછી દોસ્તો ચેપ્ટર નંબર 4 કેસનની અંદર આપણે વાત કરીએ, તો કેસનની ડેફિનેશન, ડિફરન્સ, યુઝિસ, આ બેઝિક વસ્તુ જ કહેવાય. બરાબર, એમાં ડિફરન્સ કોની સાથે આવશે, કેસન અને કોફર ડેમનો આવશે, તો એ ખાસ તૈયાર કરાય. પછી ન્યુમેટિક કેસન છે ને દોસ્તો, એ ન્યુમેટિક કેસન્સ તૈયાર કરવાની જરૂર નથી, પણ એમાં છે ને પ્રિકોશન્સ આપેલા છે. કેસન સિકનેસ થતી હોય છે ને, એ વખતે કેસન સિકનેસ ન થાય એના માટે કયા પ્રિકોશન્સ આપણે રાખવા જોઈએ, તો એ ખાસ તૈયાર કરજો દોસ્તો. બાકી ન્યુમેટિક તૈયાર નહીં કરો તો પણ ચાલશે. એના પછી ટિલ્ટિંગ અને શિફ્ટિંગ, એ પણ થોડુંક તમારે કરવાની જરૂર છે. એના પછી દોસ્તો વાત કરીએ ચેપ્ટર નંબર 10 પછી કરશું. ચેપ્ટર નંબર 5 મેસનરી કન્સ્ટ્રક્શન દોસ્તો, હવે અહીંથી છે ને વિશેષ પૂછાય છે. મેસનરી અંદર રબલ અને એસલરનો ડિફરન્સ કરશો તો બેઝિક આઈડિયા તો આવી જ જશે કે રબલ શું છે, એસલર શું છે. તો ક્યારેક શોર્ટ નોટ પૂછે તો એવી રીતના પણ લખતા આવડવી જોઈએ. ઇંગ્લિશ બોન્ડ પૂછે છે ઘણી વખત, ઘણા બધા બોન્ડ છે એમાંથી ઇંગ્લિશ બોન્ડ તૈયાર કરજો, વિથ ફિગર તૈયાર કરજો. જોઈન્ટ્સ ઇન સ્ટોન મેસનરી દોસ્તો, તો એ પણ ઘણી વખત પૂછ્યું છે, તો એ પણ તૈયાર કરજો. પછી ડિફરન્સ, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, આ તૈયાર કર્યા વગર જવાય નહીં. બ્રિક અને સ્ટોન મેસનરીનો પહેલો જ આ તૈયાર કરી નાખ્યો. બરાબર, પછી કેવિટી વોલ તૈયાર કરાય, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કેવિટી વોલની અંદર એનું ડેફિનેશન, કન્સેપ્ટ શું છે, પછી એમાં પર્પઝિસ શું છે, એના યુઝિસ શું છે, અને એની ફિગર, આ ચાર વસ્તુ તૈયાર કરજો. કેવિટી વોલ હોવાના ચાન્સીસ ફૂલ છે દોસ્તો. તો પહેલાં આ બે તૈયાર કરાય, એના પછી આ તૈયાર કરાય, એના પછી આ તૈયાર કરાય, અને છેલ્લે આ તૈયાર કરાય. ટાઈપ્સ ઓફ લિન્ટલ, બરાબર, બધા નામ યાદ રાખી જાઓ. એમાંથી આરસીસી લિન્ટલ તૈયાર કરી જાઓ વિથ ફિગર. ઓકે, આટલું તૈયાર ફટાફટ તૈયાર કરતા જાઓ, કામ થઈ જશે. ફિગરો ઘણી બધી આવવાની છે, પેપરમાં બને એટલી ફિગરો વધારે ડ્રો કરવાની. વોલ ફિનિશિસની અંદર વાત કરીએ, એક જ પ્લાસ્ટરિંગ કરવાનું છે, એમાં રિક્વાયરમેન્ટ ઓફ ગુડ પ્લાસ્ટર. એની ડિફેક્ટ કરી જાઓ, અને એની દોસ્તો કરી જાઓ ડિફરન્સ, કોની સાથે, પોઈન્ટિંગ સાથે એનો ડિફરન્સ તૈયાર કરી જાઓ. વાત થઈ ગઈ પૂરી. એમાં ડિફેક્ટ છેલ્લે તૈયાર કરજો, પહેલું આ તૈયાર કરજો, પછી આ તૈયાર કરજો, પછી આ તૈયાર કરાય. ઓકે, એના પછી દોસ્તો ચેપ્ટર નંબર 7 પ્લેન એન્ડ રેઇનફોર્સ્ડ કોન્ક્રીટ કન્સ્ટ્રક્શનની વાત કરીએ, તો વોટર સિમેન્ટ રેશિયો શું છે, વર્કેબિલિટી શું છે, હવે આવડતું જ હોય. બરાબર, તમે જે સ્ટેજ ઉપર છો એ સ્ટેજ ઉપર તમને ખબર જ હોવી જોઈએ, ડિપ્લોમાવાળાને તો ખાસ. પછી કાસ્ટ ઇન સિચ્યુ અને પ્રી કાસ્ટ,
આનો ડિફરન્સ પૂછે છે એની તમને શોર્ટ નોટ પણ પૂછી શકે, તો બેનો ડિફરન્સ તૈયાર કરજો એટલે કન્સેપ્ટ તો ખ્યાલ આવી જશે કે વસ્તુ શું કહેવા માંગે છે, તો ડિફરન્સ પણ તૈયાર થઈ જશે. તો એટલું જ તૈયાર કરો. ફોર્મવર્કમાં ખાલી રિક્વાયરમેન્ટ ઓફ ગુડ ફોર્મવર્ક, બસ વાત થઈ ગઈ પૂરી. અને બીજું કંઈક કરવું હોય તો સ્લીપ ફોર્મવર્કના એડવાન્ટેજ તૈયાર કરી દેવાના, બરાબર. બાકી આમાંથી બહુ કંઈ ખાસ પૂછાતું નથી. ડોર્સ અને વિન્ડોઝની અંદર દોસ્તો શું તૈયાર કરાય? ટાઈપ્સ ઓફ ડોર, ટાઈપ્સ ઓફ વિન્ડો, પછી એમાંથી કોઈ પણ એક એક વ્યવસ્થિત તૈયાર કરી નાખે. આમાં પેનલ ડોર વ્યવસ્થિત તૈયાર કરી નાખો ફિગર સાથે, વિન્ડોની અંદર તમને જે અનુકૂળ હોય એ વ્યવસ્થિત તૈયાર કરી નાખો. બાકી બધાનું ખબર હોય તો સારું રહે, ક્યારેક નામ આપીને પણ પૂછી શકે છે. બાકી એટલું તૈયાર કરાય, નામ અને કોઈ પણ એક બે વ્યવસ્થિત તૈયાર કરાય. તમને આની અંદર છે ને દોસ્તો ફિગર પણ એવી રીતના પૂછે છે કે એક સરસ મજાનો ડોર ડ્રો કરો અને એની અંદર બધા કમ્પોનન્ટ્સ બતાવો, બરાબર. લેબલ ડાયાગ્રામ ઓફ ડોર, એવું પણ તમને એક વખત પૂછેલું છે. તો બસ આમાં ફિગરો જ ઇમ્પોર્ટન્ટ છે ડોર્સ અને વિન્ડોઝમાં. ચેપ્ટર નંબર 10ની વાત કરીએ, સ્ટેરની અંદર ડોગ લેગ સ્ટેર કરી નાખો, વાત થઈ ગઈ પૂરી. અને બીજી બધી સ્ટેર જોઈ લો ને એની ફિગરો, કારણ કે આ બધી આપણે દેખાતી જ હોય છે આજુબાજુના રિયલ વર્લ્ડમાં. સ્પાયરલ કેવી હોય, જીઓમેટ્રિકલ કેવી હોય, બાય ચાન્સ પૂછાઈ જાય તો વાંધો ના આવે, કારણ કે એમાં બહુ મગજને લોડ નથી આવવાનો. તો આની ફિગરો ખાસ જોતા જવાની તમારે, બરાબર. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડોગ લેગ છે. એના પછી વાત કરીએ ફ્લોરિંગની અંદર, તો રિક્વાયરમેન્ટ ઓફ ગુડ ફ્લોરિંગ એ તૈયાર કરજો. અને બીજું ટાઈપ્સ, ટાઈપ્સમાં નામ બધા યાદ રાખાય પણ ડિટેલમાં કરવું તો બે કરજો, એક જેક આર્ચ છે અને બીજું છે આરસીસી રિબ્ડ ફ્લોરિંગ, બરાબર. આ બે તૈયાર કરેલો, વાત થઈ ગઈ પૂરી. એના પછી રૂફ્સ એન્ડ રૂફ કવરિંગની અંદર રૂફિંગ મટીરિયલ્સ, વેરિયસ ટાઈપ્સ ઓફ રૂફિંગ મટીરિયલ કરી આ ચેપ્ટરને ટાટા બાય બાય સી યુ કહી દો. એના પછી સ્પેશિયલ વર્ક્સ છે દોસ્તો, તો સ્પેશિયલ વર્ક્સની અંદર તૈયાર કરવાનું ખાસ છે, કારણ કે આમાંથી ઘણા બધા ક્વેશ્ચન્સ બનતા હોય છે અને દર વખતે આમાંથી જ ક્વેશ્ચનો અત્યાર સુધી બનેલા છે, એટલે મોસ્ટ ચાન્સ છે કે આમાંથી જ આવે. બાકી આના સિવાય પણ સ્પેશિયલ વર્ક્સ તો તમને આપેલા છે, તો એ ખબર હોવી જોઈએ એનો કન્સેપ્ટ, ભાઈ ચાન્સે પૂછાઈ જાય. આ તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આમાંથી જ પૂછાય, પણ કદાચ ન પણ પૂછાય તો એની પ્રિપેરેશન થોડી ઘણી તો હોવી જોઈએ, જસ્ટ પાસ થઈ જઈએ. તો બેઝિક કન્સેપ્ટ ખબર હોય તો લખી આવવાનું છે, મૂકવાનું નથી. એમટી સ્કેફોલ્ડિંગ શું છે, એનો યુઝ, એના પર્પઝિસ, એની ફિગર, એના કમ્પોનન્ટ્સ, એની મેથડો દોસ્તો, આ બધાની અંદર સોરિંગ અંડરપિનિંગ, આ ત્રણે ત્રણ વસ્તુ છે ને, એનો કન્સેપ્ટ શું છે, બરાબર, એના પર્પઝિસ શું છે, ક્યાં એ પ્રોવાઈડ કરવામાં આવે. પછી દોસ્તો તમારે યાદ રાખવાનું છે એની મેથડો કેટલી છે, ને ઓછામાં ઓછી એક એક મેથડ દરેકની અંદર આવડવી જ જોઈએ, બરાબર. આ ખાસ તૈયાર કરજો દોસ્તો, ખાસ. એના પછી ફેક્ટર અફેક્ટિંગ સિલેક્શન ઓફ ડિમોલિશન મેથડ, આ ઘણી બધી વખત પૂછાયેલું છે. ડિમોલિશન મેથડો પણ એમાંથી એકાદી તો તૈયાર કરી નાખવાની, બેઝિક જ છે. ફિગર જોઈ જશો તો તમને ખબર પડી જશે, અચ્છા આમાં આમ જ કામ કરતા હશે, બરાબર. પછી સ્પેશિયલ ટ્રીટમેન્ટ છે દોસ્તો, એમાં પાંચ તમને અલગ અલગ ટ્રીટમેન્ટ આપેલી છે. હવે પાંચે પાંચ ઉપર ક્વેશ્ચનો તો બનેલા જ છે, શોર્ટ નોટ તો તમને દરેકે દરેકને લખતા આવડવી જોઈએ. ફાયરની અંદર ખાલી આ તૈયાર કરજો, કોઝિસ ઓફ ફાયર એન્ડ એના પ્રિકોશન્સ. બાકી આકોસ્ટિકલ છે, એન્ટી ટર્માઇટ છે, ડેમ પ્રૂફિંગ છે અને પછી થર્મલ છે, તો એની શોર્ટ નોટ પૂછે. ચાલ્યો, તો આપણે જે પેપર સોલ્યુશન્સ તૈયાર કર્યા છે ને એમાંથી તૈયાર કરી નાખો, શોર્ટ એન્ડ સ્વીટમાં કરીને તમને આપેલી છે, તો એ ખાસ દોસ્તો તમે તૈયાર કરી નાખો, એમાંથી તૈયાર કરજો. બાકી ટેક્સ્ટબુકમાંથી તૈયાર ન કરાય. એના પછી દોસ્તો ચેપ્ટર નંબર 15 છે, ગ્રીન બિલ્ડિંગ, તો એના બ્રીફ એવું જ લખે છે, રાઇટ, બ્રીફ અબાઉટ ગ્રીન બિલ્ડિંગ, તો બ્રીફમાં લખવાનું થશે તમારે. એડવાન્ટેજીસ થોડાક લખી દેવાય, એની રેટિંગ સિસ્ટમનું નામ થોડુંક બ્રીફમાં બધું લખી દેવાનું હોય. રેટિંગ સિસ્ટમનો સ્પેશિયલ એક ક્વેશ્ચન પૂછેલો છે, સ્પેશિયલ એક કેસ સ્ટડી તમને પૂછેલો છે, તો એવું તમને ગ્રીન બિલ્ડિંગની અંદર આવડવું જોઈએ. તો આ પ્રમાણે છે. હવે અમુક ચેપ્ટરો તમને સ્કીપ જ કરવા, જે લોકો એવા હોય કે આ સાહેબ નથી થાય એવું બહુ બધું, તો અમુક ચેપ્ટરો સ્કીપ જ કરવા, તો કયા ચેપ્ટરો તમે શરૂઆતમાં સ્કીપ કરી શકો, તો પાઇલ ફાઉન્ડેશન સ્કીપ કરી નાખજો દોસ્તો, એમાંથી બહુ ઓછું પૂછાય છે. એના પછી તમારે સ્કીપ કરવા હોય તો આમાંથી જો એક જ ચેપ્ટર છે, બાકી એક જ ટોપિક છે, બાકી બધું સ્કીપ જ કરી દેવાનું છે, બરાબર. ડોર્સ અને વિન્ડોઝ એવું હોય તો સ્કીપ કરી નાખો દોસ્તો, બરાબર. નો જામતું હોય બહુ વ્યવસ્થિત તૈયારી કરવાની. વ્યવસ્થિત તમારે તૈયાર કયા ચેપ્ટરો કરવા જોઈએ, તો સ્પેશિયલ ટ્રીટમેન્ટ તૈયાર કરો, આ મેશનરી વાળું તૈયાર કરો, બરાબર. એના પછી ગ્રીન બિલ્ડિંગ નાનું છે એ તૈયાર કરી નાખો, આ વ્યવસ્થિત તૈયાર કરજો, બરાબર. એના પછી આ પહેલું ચેપ્ટર છે એ વ્યવસ્થિત તૈયાર કરો, સેલ્ફ ફાઉન્ડેશન વ્યવસ્થિત. તમને તૈયારી કરવાની પણ મજા આવે એવા ચેપ્ટરો છે, અમુક અમુક એવા ટોપિકો એવા હશે કે જેમાં તમને તૈયારી કરવાની મજા આવે, આ તૈયારી કરવાની મજા આવે, આ તૈયારી કરવાની મજા આવે એકદમ, બરાબર. અહીંયા તૈયારી કરવાની મજા આવશે આ ટોપિકમાં, તો જે તૈયારી કરવાની મજા આવે એવા તૈયારી કરો. પણ આટલું દોસ્તો તૈયાર કરીને જવું જોઈએ, બરાબર. આના સિવાય પણ કદાચ પૂછાય તો ઓન વેની અંદર લખીને આવજો, બ્લેન્ક મૂકીને આવતા નહીં. સારામાં સારું તમારું પેપર જાય એવી આશા અને અભિલાષા, શુભેચ્છાઓ સાથે આજના વિડીયોની કરીએ સમાપ્તિ.